લેક્ચરમાં આપણે જે ડિસ્કસ કરેલું હતું એ હતું કે આપણે મેનેજમેન્ટ કઈ રીતે કરીએ, ઓર્ગેનાઇઝેશનનું બેઝિક કન્સિડરેશન્સ છે એમાં કયા કયા પોઈન્ટ્સ ડિસ્કસ કયા કયા પોઈન્ટ્સને કન્સિડર કરવાના હોય આપણે ડિસ્કસ કરેલા હતા. જે નેક્સ્ટ ટોપિક આપણે ડિસ્કસ કરવાનો છે એ છે ડિપાર્ટમેન્ટેશન. તો પહેલાં આપણે ડિપાર્ટમેન્ટેશન એટલે શું, તો આખું ઓર્ગેનાઇઝેશન છે એની અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે કરવામાં આવે જેને આપણે ડિપાર્ટમેન્ટેશન કહેતા હોય છે. તો એનું મિનિંગ શું થાય આપણે જોવાનું છે. Departmentation is a process of grouping activity into the units for the purpose of effective management. તો જેવી રીતે મેં તમને જણાવેલું હતું કે આખો જે ઓર્ગેનાઇઝેશન છે એની અંદર ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે એ કરવામાં આવતા હોય, એની અંદર અલગ અલગ એક્ટિવિટીઝ થતી હોય જેને એ બધી એક્ટિવિટીઝ છે એને એક યુનિટમાં કન્વર્ટ કરવામાં આવે કે જેને આપણે ડિપાર્ટમેન્ટેશન કહી છે. ફોર એક્ઝામ્પલ એ ડિપાર્ટમેન્ટ કયા હોય? પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ, સેલિંગ ડિપાર્ટમેન્ટ, આઈટી ડિપાર્ટમેન્ટ, રિસર્ચ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ, એડવર્ટાઇઝમેન્ટ ડિપાર્ટમેન્ટ. તો એવા ઘણા બધા છે ડિપાર્ટમેન્ટ કરવામાં આવે. તો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટનું તો ઓબ્વિયસ છે આપણને ખ્યાલ જ હોય, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટની અંદર શું થાય? પ્રોડક્શન જ થતું હોય. સેલિંગની અંદર સેલ થતું હોય. તો આ રીતે અલગ અલગ ઓબ્જેક્ટિવ છે એનાથી એ ડિપાર્ટમેન્ટ છે એને ગ્રુપ કરવામાં આવેલા હોય છે, જેને કહેવાય છે ડિપાર્ટમેન્ટેશન. એની એક ઇફેક્ટિવ મેનેજમેન્ટ થાય એના એ પર્પઝથી છે એ આ એક્ટિવિટીને ગ્રુપ્ડ કરવામાં આવે છે. Each unit is called a department. In other words, of Pierce and Robinson, departmentation is the grouping of jobs, processes and resources into the logical units to perform the some organizational task. તો જે આપણે પિયર્સ અને જે રોબિન્સન છે એ એક્સપર્ટ છે કે જેને ડિપાર્ટમેન્ટેશનની ડેફિનેશન આપેલી છે. તો ઇટ ઇઝ અ ગ્રુપિંગ ઓફ જોબ્સ. જોબ મીન્સ એક્ટિવિટી, બરાબર? જોબ્સ એટલે એક્ટિવિટી થાય છે કે એક્ટિવિટીનું એક ગ્રુપ બનાવવામાં આવે. પ્રોસેસીસ તો અલગ અલગ પ્રોસેસમાંથી એમને કરવામાં આવે, પ્લાનિંગ, કોઓર્ડિનેશન, કમ્યુનિકેશન, એ પ્રોસેસ છે. રિસોર્સિસ, મેન મની મટીરિયલ્સ છે એનું મેનેજમેન્ટ કરવામાં આવે. લોજિકલ યુનિટ્સ તો એને એક લોજિકલ યુનિટ્સની અંદર કન્વર્ટ કરવામાં આવે ટુ પરફોર્મ ધ સમ ઓર્ગેનાઇઝેશનલ ટાસ્ક. તો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે તો પ્રોડક્શનનો ટાસ્ક છે એ પરફોર્મ કરવા માટે, સેલિંગ છે તો સેલિંગનો ટાસ્ક પરફોર્મ કરવા માટે. આ રીતે આવા લોજિકલ યુનિટ્સ છે જેને આપણે બનાવવામાં આવે છે કે જેને ઓર્ગેનાઇઝેશન કહેવાય, એવું પિયર્સ અને રોબિન્સનના અકોર્ડિંગ છે. નેક્સ્ટ આપણે જે ટોપિક ડિસ્કસ કરવાનો છે નીડ ઓર ઇમ્પોર્ટન્સ ઓફ ધી ડિપાર્ટમેન્ટેશન. તો ડિપાર્ટમેન્ટેશન છે એની નીડ શું છે, એનું ઇમ્પોર્ટન્સ શું છે? ડિપાર્ટમેન્ટેશન ઇઝ અ ઇમ્પોર્ટન્ટ ડ્યુ ટુ ધ ફોલોઈંગ રીઝન્સ. તો ઇમ્પોર્ટન્સ શું કામ છે એના અલગ અલગ રીઝન્સ આપેલા છે. એની નીડ કઈ છે? તો ડિપાર્ટમેન્ટેશન કરવું શું કામ જરૂરી છે? સ્પેશિયલાઇઝેશન. તો પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ છે એ પર્ટિક્યુલર એક્ટિવિટીમાં સ્પેશિયલાઇઝડ હોય છે કે જે પર્ટિક્યુલર એક્ટિવિટી ઇફિશિયન્ટલી પરફોર્મ કરી શકે. સેલિંગ ડિપાર્ટમેન્ટના લોકો છે એ પ્રોડક્શન ન કરી શકે, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટના લોકો છે એ સેલિંગના એક્ટિવિટી પરફોર્મ ન કરી શકે. તો આ રીતે પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ છે એનું સ્પેશિયલાઇઝેશન ક્રિએટ કરવા માટે એને પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટમાં રાખવામાં આવતા હોય છે. જેમ કે આઈટી ડિપાર્ટમેન્ટ છે તો આઈટી ડિપાર્ટમેન્ટના વર્ક છે એ જ કરી શકે, એ સેલિંગનું વર્ક ન કરી શકે. સેલિંગ ડિપાર્ટમેન્ટનો કોઈ વ્યક્તિ છે અને તમે આઈટી ડિપાર્ટમેન્ટમાં અપોઇન્ટ કરેલો છે તો ઇફિશિયન્ટલી વર્ક નહીં કરી શકે, કારણ કે એની પાસે એવી ટાઈપની સ્કિલ જ નથી, એવું એનું એજ્યુકેશન બેઝ નથી. MBA લોકો છે એ સેલિંગમાં જ ચાલી શકે, સેલિંગનું વર્ક કરી શકે. તો આ રીતે પર્ટિક્યુલર સ્પેસિફિકેશન અને સ્પેશિયલાઇઝેશન પ્રમાણે ડિપાર્ટમેન્ટ છે એ કરવામાં આવતા હોય છે. એનું નીડ છે. એક્સપાન્શન કરવું છે તો આપણો ઓર્ગેનાઇઝેશનનો એક કોમન ગોલ છે કે જેને આપણે અલગ અલગ ગોલ્સની અંદર ડિવાઈડ કરેલા છે. તો એ એક્સપાન્શન કરવા માટે આપણે પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટને ગોલ આપેલા છે કે તમારો પ્રોડક્શનનો રેશિયો છે એ અહીંયા સુધી પહોંચાડવાનો છે, સેલ્સ રેશિયો આ રીતે વધારવાનો છે, અસેટ મેનેજમેન્ટ માટે અસેટ રેશિયો, કેપિટલ એમ્પ્લોયડ મેનેજમેન્ટ માટે કેપિટલ એમ્પ્લોયડ રેશિયો. તો આ રીતે એડવર્ટાઇઝમેન્ટ છે તો વધારેમાં વધારે કસ્ટમર છે, ન્યૂ કસ્ટમરને કઈ રીતે અટ્રેક્ટ કરી શકાય એના માટે એને ગોલ આપવામાં આવે. તો આ રીતે એક્સપાન્શન કરવા માટે આપણે એને પણ અલગ અલગ ગોલ્સમાં ડિવાઈડ કરી દીધા છે. ફિક્સેશન ઓફ રિસ્પોન્સિબિલિટી. તો રિસ્પોન્સિબિલિટી ઓથોરિટી ડિસાઇડેડ છે તો આપણને ખ્યાલ આવે કે ઈચ એન્ડ એવરી પર્સન છે તો એની પાસે કયા ટાઈપની રિસ્પોન્સિબિલિટી છે, કયા ટાઈપનું વર્ક આપવામાં આવ્યું છે, તો એની રિસ્પોન્સિબિલિટી ઓથોરિટી શું હશે. તો આ રીતે એનું રિસ્પોન્સિબિલિટીનું ફિક્સેશન છે એ કરવામાં આવશે. પ્રોવાઇડિંગ ધ બેટર કસ્ટમર સર્વિસ. તો એ પ્રી સેલ સર્વિસ હોય અથવા તો કસ્ટમર તમારા શોપ ઉપર આવે છે તો એ સર્વિસ તમે પ્રોવાઈડ કરો છો, અથવા તો તમે પોસ્ટ સેલ સર્વિસીસ શું પ્રોવાઈડ કરો છો એના ઉપર ડિપેન્ડ છે. પોસ્ટ સેલ સર્વિસની અંદર તમે ગેરંટી વોરંટી આપેલી છે, અથવા તો તમે પ્રી સેલમાં તમે એને સેમ્પલ તરીકેની વસ્તુ છે એ આપો છો, ક્રેડિટ સેલ્સ આપો છો. તો એ એક પ્રકારની સર્વિસ છે કે જો તમે બેટર પ્રોવાઈડ કરશો તો તમારો કસ્ટમર બેઝ છે ઓટોમેટિકલી ઇન્ક્રીઝ થશે. તો આ બેટર સર્વિસીસ આપવા માટે આપણે ડિપાર્ટમેન્ટ કરેલા છે.
કે જે એક પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ છે એ ખાલી કસ્ટમરના ઇન્ટરેક્શન માટે જ વર્ક કરતો હોય છે, કસ્ટમરના જે પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટે. કસ્ટમર કેર એવું આપણે એક ડિપાર્ટમેન્ટ જોયેલો હોય છે. કસ્ટમર કેરના નંબર તમે કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરો એની પાછળ કસ્ટમર કેરના નંબર આપેલા હોય છે કે જેની ઉપર તમે કમ્પ્લેન કરી અને તમને તમારા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન આપશે. તો આ રીતે આ કસ્ટમર કેર છે એ એક અલગ ડિપાર્ટમેન્ટ હોય છે કે જે કસ્ટમરની બેટર સર્વિસીસ માટે જ વર્ક કરતો હોય છે, બરાબર છે. અને મેઇન ગોલ એ છે કે વધારેમાં વધારે કસ્ટમરને તમે હેપી રાખી શકો, કસ્ટમરને મેન્ટેન કરી શકો. પરફોર્મન્સ અપ્રેઝલ, તમારા તમે જે પ્રોડક્ટ બનાવો છો એના તમે જે કંપની ચલાવો છો એની અંદર જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે એનું પરફોર્મન્સ જો અપ જાય, બરાબર છે, ઇનોવેશનથી, ઇફેક્ટિવ મેનેજમેન્ટથી, કંટ્રોલથી જો અપ જશે તો એનું પરફોર્મન્સનું અપ્રેઝલ તમે એને કઈ રીતે આપશો, બરાબર છે, એને તમે કઈ રીતે તમે અપ્રિશિએટ કઈ રીતે કરશો. તો એ પરફોર્મન્સ અપ્રેઝલ છે તમે એમને આપશો, પ્રમોશન આપશો, ડાયરેક્ટરમાં તેને મેનેજિંગ ડાયરેક્ટર ઉપર, સીઈઓના પોસ્ટ ઉપર જો આ રીતે તમે એને પ્રમોશન આપશો તો એ વધારે ને વધારે છે એ ઇફિશિયન્ટલી વર્ક કરી શકશે, જેનાથી તમને ડિપાર્ટમેન્ટેશનનો બેનિફિટ છે એ ઘણો બધો થશે. એ એમ્પ્લોય લેવલ ઉપર વર્ક કરે છે તો એને ડિપાર્ટમેન્ટનો હેડ બનાવી દેશો, અથવા તો જે ગ્રુપ બનાવેલું છે ગ્રુપનો હેડ બનાવી દેશો. લીડ કરી શકે એવો તમે એમની એબિલિટી છે તો એ પ્રમાણે તમે એને અરેન્જ કરો. તો આ રીતે પરફોર્મન્સ અપ્રેઝલ્સ છે જેના માટે તમારે ડિપાર્ટમેન્ટેશનની જરૂર છે. મેનેજમેન્ટ ડેવલપમેન્ટ, તો તમે જે મેનેજમેન્ટ કરો છો એ અકોર્ડિંગ ટુ ચેન્જ ઇન એન્વાયરમેન્ટ, અકોર્ડિંગ ટુ ચેન્જ ઇન ટેકનોલોજી, તો એના પ્રમાણે તમારે મેનેજમેન્ટને પણ ડેવલપ કરવું પડે, ચેન્જ કરવું પડે. તો મેનેજમેન્ટ ડેવલપમેન્ટ છે એ પણ ડિપાર્ટમેન્ટેશનને કારણે પોસિબલ થશે. ઓપ્ટિમમ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ છે, આપણે આગળના ટોપિકમાં ડિસ્કસ કરી લીધું હતું કે આપણા પાસે જેટલા રિસોર્સિસ છે એનું 100% કેપેસિટીમાં યુટિલાઇઝેશન થવું જોઈએ. મેન મની મટીરિયલ રિસોર્સિસ છે આપણી પાસે છે, વોટર છે, આપણી પાસે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ અવેલેબલ છે, ફિઝિકલ ફેક્ટર, નેચરલ રિસોર્સિસ અવેલેબલ છે કે જેનું પોલ્યુશન ન થાય, અથવા તો આ જે છે ને ખોટું વેસ્ટેજ ન થાય એના બદલે આપણે પ્રોપર જે યુઝ કરવાનું છે એ જ યુઝ થવો જોઈએ. તો આવા ઓપ્ટિમમ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ છે એ થવું જોઈએ. ફેસિલિટેટ્સ ધ કંટ્રોલ, તો આપણે જે કંટ્રોલ એક્સરસાઇઝ કરવાનું છે તો આખા ડિપાર્ટમેન્ટ છે એની અંદર એક હેડ રાખેલો છે, એના ઉપર જે લોકો લીડ કરે છે તો એ છે એના ઉપર એના પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ ઉપર છે એ વર્ક કરી શકે, એના ઉપર કંટ્રોલ રાખી શકે, વોચ રાખી શકે, ટાઈમ નથી બગાડતા, રિસોર્સિસ નથી બગાડતા, કે પછી કે કાંઈ ઇનોવેટિવ વર્ક કરે છે કે નહીં, પ્રોપરલી એને કન્સિડરેશન આપવામાં આવે છે, એનું વર્ક પૂરું કરે છે કે નહીં, તો એ તમે છે એના કંટ્રોલ છે એ ફેસિલિટેટ કરી શકો, એને પ્રમોશન આપી શકો છો. બટ આખા ઓર્ગેનાઇઝેશનની જેટલા એમ્પ્લોય છે એના માટે આપણે એક વ્યક્તિને રાખેલો છે કે આખા ઓર્ગેનાઇઝેશનના એમ્પ્લોય જે છે એને કંટ્રોલ રાખી શકે, તો એ પોસિબલ ન થાય, કારણ કે એકની અંદર તમે જે વધારેમાં વધારે વ્યક્તિ હશે તો કંટ્રોલ પોસિબલ નહીં થાય. તો ડિપાર્ટમેન્ટ વાઇઝ તમે હેડ કરેલા છે, એ હેડને કંટ્રોલ કરવા માટે એક વ્યક્તિ રાખેલો છે, તો એ કંટ્રોલ છે એ પ્રોપરલી તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. નેક્સ્ટ જે આપણે કન્સેપ્ટ ડિસ્કસ કરવાનું છે, ફેક્ટર્સ અફેક્ટિંગ ધ ડિપાર્ટમેન્ટેશન. તો જે ફેક્ટર્સ છે એને આપણે ડિપાર્ટમેન્ટેશનને કયા કયા ફેક્ટર્સ અફેક્ટ કરતા હોય છે, બરાબર છે, ઇન્ટરનલ ફેક્ટર્સ, એક્સટર્નલ ફેક્ટર્સ, ઘણા બધા ફેક્ટર્સ છે જે અફેક્ટ કરતા હોય છે, જે આપણે વન બાય વન ડિસ્કસ કરીએ. The following factors should be kept in a mind while selecting the basis of departmentation. તો ડિપાર્ટમેન્ટેશન આપણે જ્યારે ડિસાઇડ કરતા હોય કે આટલા ડિપાર્ટમેન્ટમાં આપણી એક્ટિવિટીઝને ડિવાઈડ કરવાની છે તો ત્યારે અમુક ફેક્ટર્સ છે જેને ધ્યાનમાં રાખવાના હોય છે. કયા ફેક્ટર્સ છે? સ્પેશિયલાઇઝેશન, જે આપણે આગળના ટોપિકમાં ડિસ્કસ કરી લીધું છે. કોઓર્ડિનેશન, જે ઓલરેડી આપણે ડિસ્કસ કરી લીધું છે કે સ્પેશિયલાઇઝેશન પ્રમાણે કે જે પોતે જે ડિપાર્ટમેન્ટ છે એમાં સ્કિલ્ડ હોય, અથવા તો જેમાં ઇન્ટેલિજન્સી છે, જે પર્ટિક્યુલર લોકો એની સાથે જોડાયેલા છે એ વ્યક્તિઓ એમાં વધારેમાં વધારે એક્સપિરિયન્સ્ડ છે, તો એ પ્રમાણે સ્પેશિયલાઇઝેશન કરવામાં આવશે. કંપનીની સ્પેશિયલાઇઝેશન શું છે? તો કંપની સ્પેશિયલાઇઝેશનને વધારે ફોકસ કરવા માટે જે અમુક કામ છે કે જે તમે બીજાની પાસેથી કરાવો તો પણ તમને કોસ્ટ ઓછી આવતી હોય તો એ કામ છે તમે આઉટસોર્સ કરી શકો છો. જેમ કે કસ્ટમર કેર માટે તમે કસ્ટમર કેરનું કામ છે તમે આઉટસોર્સ કરી દો તો એ બીજા ડિપાર્ટમેન્ટ છે એ સંભાળતા હોય, તો એ વસ્તુ છે એમાં તમારે ટાઈમ વેસ્ટ કરવાની કોઈ જરૂર નથી, રિસોર્સિસ વેસ્ટ કરવાની કોઈ જરૂર નથી. કોઓર્ડિનેશન છે તો તમારે બધા એમ્પ્લોઈઝ વચ્ચે, મેનેજમેન્ટ વચ્ચે, કસ્ટમર, માર્કેટ બધા વચ્ચે કોઓર્ડિનેશન રાખવું જરૂરી છે. તો બધા ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઓર્ડિનેશન હશે તો બધી એક્ટિવિટી સ્મૂથલી રન થઈ શકશે. કંટ્રોલ, જે આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધું કે કંટ્રોલ રાખવા માટે પણ એક હેડ હોય કે જે એની અંડરમાં જેટલા ડિપાર્ટમેન્ટ છે એમાં ઉપર એના હેડ ઉપર કંટ્રોલ રાખશે. એ હેડ છે એની અંડરના એમ્પ્લોઈઝ ઉપર જે છે એ આવી રીતે કંટ્રોલ રાખતા હોય છે કે એ પ્રોપરલી વર્ક કરે છે કે નહીં, તો જ આપણે છે આપણો ગોલ અચીવ કરી શકીએ, ઇન ટાઈમ અચીવ કરી શકીએ. કોસ્ટ,
તો કોસ્ટ જો કંટ્રોલ રાખશું તો કોસ્ટ તો ઓબ્વિયસલી ઓછી જ આવવાની છે. રિસોર્સિસ ઉપર કંટ્રોલ રાખશું, મટીરિયલ રો મટીરિયલ ઉપર કંટ્રોલ રાખશું, પછી જે લોકો વર્ક કરે છે એના ઉપર કંટ્રોલ રાખશું, જે આપણે એને લીવ આપીએ છીએ એની લીવ ઉપર કંટ્રોલ રાખીએ, અને એ જેટલી રજાઓ લે છે એનું જે આપણે કન્સિડરેશન આપીએ છીએ એટલું વર્ક કરે છે કે નહીં, એને પરફોર્મન્સ અપ્રેઝલ આપેલું છે તો એ પરફોર્મન્સ અપ્રેઝલ એ પ્રોપર આપેલું છે કે નથી. તો આ બધું છે એ જેના કારણે આપણે કોસ્ટ કંટ્રોલ કરી શકીએ. અમુક રિસોર્સિસ વેસ્ટ થતાં આપણે અટકાવીએ તો જેના લીધે આપણી કોસ્ટ છે એ ઓછી આવે છે. ફિક્સ કોસ્ટ છે એ આપણે કમ્પલસરી બેર કરવી પડે. તો વધારેમાં વધારે યુનિટ જનરેટ થશે, વધારેમાં વધારે કોસ્ટ ઓછી આવશે તો આપણે એના ડિવાઇડેડ જેટલા યુનિટ કરીએ એટલી કોસ્ટ છે આપણને આવે. તો વધારેમાં વધારે યુનિટ ડિવાઈડ કરશો તો વધારે ને વધારે કોસ્ટ ઓછી આવશે. હ્યુમન કન્સિડરેશન, તો હ્યુમનને જે તમે કન્સિડરેશન આપો છો, સેલેરી જે આપો છો તમે, કન્સિડરેશન એટલે સેલેરી, તો તમે જેટલી સેલેરી આપો છો એના પ્રમાણે વર્ક કરે છે. જો એ વર્ક ન કરે તો એના માટે તમે કેવા સ્ટેપ્સ તમે લેશો, એને તમે કઈ રીતે કામ કરતા કરશો, ઇફિશિયન્ટલી વર્ક કઈ રીતે કરતા કરશો, તો એના માટે તમારે હ્યુમન કન્સિડરેશન છે એ ધ્યાનમાં રાખવું પડે. અથવા તો બની શકે તમે કન્સિડરેશન ઓછું આપો છો અને વર્ક કરાવો છો વધારે, એના કારણે વર્ક નથી કરતો અથવા તો એની ઇફિશિયન્સી છે એમાં ડિક્રીઝ થઈ છે. તો આવા તમે રિસર્ચ કરશો, ઓબ્ઝર્વ કરશો, જેનાથી તમે હ્યુમન છે એમને પણ સર્વાઈવ કરી શકશો. કારણ કે હ્યુમન છે એ તમારા એમ્પ્લોઈઝ છે, તમારી અસેટ છે. લોકલ ફેક્ટર્સ, તો તમારી કંપનીને કયા એવા ટ્રિગર્સ છે કે જે તમને અફેક્ટ કરે છે, લોકલ એવા ફેક્ટર્સ છે કે જે તમને અફેક્ટ કરે છે. તો એવા ફેક્ટર્સને તમારે ધ્યાનમાં રાખવાના છે. અમુક એવી બેઝિક ફેસિલિટી છે જે અવેલેબલ નથી, જેના કારણે તમારું વર્ક છે એ કોમ્પ્લેક્સ બને છે. તો એવી ફેસિલિટી તમને કઈ રીતે મળી રહે એના માટે તમારે પ્લાનિંગ કરવું પડે, ઓર્ગેનાઇઝેશન કરવું પડે, ડિપાર્ટમેન્ટ બનાવવો પડે છે. એવા લોકલ ફેક્ટર્સ છે એને પણ ધ્યાનમાં રાખવા પડે. ઓબ્જેક્ટિવ્સ, તો ઓબ્વિયસ છે કે બધી એક્ટિવિટી છે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ, ગોલ ઓરિએન્ટેડ છે. તો પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ પર્ટિક્યુલર ઓબ્જેક્ટિવ માટે જ વર્ક કરતો હોય છે. ગ્રોથ માટે, ઇનોવેશન માટે, રિસર્ચ માટે અલગ અલગ ઓબ્જેક્ટિવથી વર્ક કરતા હોય છે. એન્વાયરમેન્ટ, તો એન્વાયરમેન્ટનો ટોપિક ઓલરેડી આપણે ડિસ્કસ કરેલું છે કે ઇન્ટરનલ અને એક્સટર્નલ એન્વાયરમેન્ટ છે. તો બધા એન્વાયરમેન્ટ પોતાના ડિપાર્ટમેન્ટને જે અફેક્ટ કરતા હોય તો એના મેનેજર છે એટલા એનાલિસિસ કરીને પોતાના ડિપાર્ટમેન્ટમાં ચેન્જ લઈ આવશે. તો પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટના મેનેજર છે એ યાર માર્કેટ રિસર્ચ કરતા જ હોય, સતત અપ ટુ ડેટ રહેતા હોય છે, ઇન્ફોર્મેશન કન્ટિન્યુઅસ અમને મળતી રહેતી હોય છે. કે કોઓર્ડિનેશન રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ બધા ડિપાર્ટમેન્ટ સાથે હોય, જેનાથી એને પોતાના ડિપાર્ટમેન્ટ રિલેટેડ જે ઇન્ફોર્મેશન મળે એ પ્રમાણે પોતાના ડિપાર્ટમેન્ટમાં ચેન્જ લઈ આવશે. નેક્સ્ટ જે આપણો ટોપિક છે ડિસએડવાન્ટેજીસ ઓફ ધી ડિપાર્ટમેન્ટેશન. તો ડિપાર્ટમેન્ટેશન કરવાના ડિસએડવાન્ટેજ શું હોય છે? બધા સિક્કાની બે બાજુ હોય તો બરાબર છે. તો આ રીતે કોઈનની ટુ સાઇડેડ કોઈન હોય તો વન છે એનો એડવાન્ટેજ હોય તો એના ડિસએડવાન્ટેજ પણ ઘણા હોઈ શકે. તો ડિસએડવાન્ટેજ શું છે એ આપણે લર્ન કરીએ. Although it is always advisable into to divide a large and complex organization into several departments or sections for easy control and supervision, yet it suffers from certain limitations. તો આ રીતે આપણે આખા ઓર્ગેનાઇઝેશનને ઇઝી મેનેજમેન્ટ કરવા માટે એને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં એને ડિવાઈડ કરીએ છીએ બરાબર, ઇઝી કંટ્રોલ અને સુપરવિઝન માટે. તો એની ઘણી બધી લિમિટેશન્સ છે, ઘણા બધા કન્સ્ટ્રેન્ટ્સ છે જેનાથી ડિપાર્ટમેન્ટને સફર કરવું પડે. Departmentation requires more executive to look after the several departments. તો આપણે એમાં વધારે લોકો છે ને એમ્પ્લોય કરવા પડે કે ડિપાર્ટમેન્ટ છે એની અંદર એમ્પ્લોય છે એની ઉપર હેડ હોય, પછી ટોપ મેનેજમેન્ટ છે. તો આ રીતે વધારે લોકોને તમે એમ્પ્લોય કરો તો તમારી કોસ્ટ વધી જાય કે એમને સુપરવિઝન માટે તમે જેટલું કામ આપેલું છે એના પ્રમાણે તમારે કન્સિડરેશન આપવું પડશે. તો આ રીતે વધારે એક્ઝિક્યુટિવ જોશે આ ડિપાર્ટમેન્ટને કંટ્રોલ કરવા માટે. તો એ તમારી એક લિમિટેશન્સ છે. There are increased overhead expenses. તો ઓવરહેડ એક્સપેન્સીસ વધી જશે. મોર એક્ઝિક્યુટિવ હશે તો એડમિનિસ્ટ્રેટિવ ઓવરહેડ્સ છે, પ્રોડક્શન ઓવરહેડ્સ છે, તો એ બધા ઓવરહેડ વધી જશે. જેમ લોકો વધી જશે ડિપાર્ટમેન્ટનો કંટ્રોલ વધી જશે, તો એવી રીતે તમારા ઓવરહેડ છે એ પણ એના એક્સપેન્સ પણ ઇન્ક્રીઝ થશે. કંટ્રોલ કરવા માટે જે વ્યક્તિ રાખેલા છે એ વ્યક્તિને પણ તમારે કોસ્ટ છે એ આપવી પડશે, કન્સિડરેશન આપવું પડશે. તો ઓવરહેડ કોસ્ટ વધી જશે. There is a duplication of equipment, especially in case of departmentation by area. જો એરિયા વાઇઝ ડિપાર્ટમેન્ટેશન કરેલું છે તો ઇક્વિપમેન્ટ છે એનું ડુપ્લિકેશન થઈ જશે કે તમારા ડિપાર્ટમેન્ટની અંદર જેટલા લોકો વર્ક કરે છે એને તમે જે ઇક્વિપમેન્ટ આપેલા છે એ બીજા ડિપાર્ટમેન્ટની અંદર એની રિક્વાયરમેન્ટ તો એ તમારે ત્યાં પણ એસ્ટાબ્લિશ કરવા પડે, જેના લીધે કોસ્ટ વધી જાય. એરિયા વાઇઝ ડિપાર્ટમેન્ટેશન કરેલું છે તો તમે જે એરિયામાં વર્ક કરો છો ત્યાં તમારે જે જરૂર છે એ બીજા એરિયામાં લોકો વર્ક કરતા હોય એને જરૂર હોય તો એને પણ તમારી સેમ ઇક્વિપમેન્ટ આપવા પડે. તો આ રીતે પણ ડિપાર્ટમેન્ટેશન એરિયા વાઇઝ કરેલું છે તો ઇક્વિપમેન્ટનું ડુપ્લિકેશન થશે. ઇટ મે લિમિટ ધ ડેવલપમેન્ટ ઓફ જનરલ મેનેજર્સ, સ્પેશિયલી ઇન ધ કેસ ઓફ ફંક્શનલ ડિપાર્ટમેન્ટેશન. તો ફંક્શનલ ડિપાર્ટમેન્ટેશન જે આપણે કરવાનું છે
તો જનરલ મેનેજરની એક લિમિટ હોય, એનો સ્કોપ જે હોય, એનું ઇન્ટેલિજન્સી જ્યાં સુધી પહોંચતી હોય, એનું જે પ્રમાણે વર્ક કરતા હોય છે. તો અમુક મેનેજર, બધા મેનેજર છે એ બધા લોકો છે એના પાસે બધી પ્રકારની સ્કિલ હોય એવું જરૂર નથી. એના માટે એને ઘણી બધી વસ્તુ માટે એને એક્સપર્ટ એડવાઇસની જરૂર પડતી હોય. તો એ બધા ફંક્શન્સ છે પરફોર્મ ન કરી શકે, તો એ એક ડેવલપમેન્ટની એક લિમિટ આવી જશે. ઇટ મે ક્રિએટ પ્રોબ્લેમ ઓફ કોઓર્ડિનેશન બિટવીન ધ વેરિયસ ડિપાર્ટમેન્ટ. જો અલગ અલગ ડિપાર્ટમેન્ટ રાઇવલરી કોમ્પિટિશનની જેમ વર્ક કરશે તો એક કંપનીની અંદર કોઓર્ડિનેશનનું એન્વાયરમેન્ટ ક્રિએટ થવું જોઈએ, એની જગ્યાએ રાઇવલરી એન્વાયરમેન્ટ ક્રિએટ થશે, જેના લીધે સક્સેસ છે એ નહીં મળી શકે. તો આવા કોઓર્ડિનેશન પ્રોબ્લેમ પણ થઈ શકશે. There may be too much emphasis on specialization. તો સ્પેશિયલાઇઝેશનમાં મેં જેમ તમને વાત કરી તો ઘણા બધા એમાં આપણને પ્રોબ્લેમ્સ આવી શકે કે આપણે જેટલા લોકોને એમ્પ્લોય કરેલા છે એ લોકો આપણે જેટલી સ્કિલની જરૂર છે એવી સ્કિલવાળા છે કે નહીં. બની શકે હ્યુમન એરર થાય તો એવા આપણે લોકોને એમ્પ્લોય કરી લીધા છે કે જે આપણા માટે કાંઈ મિનિંગલેસ લોકો છે, જે આપણે યુઝ નથી થઈ શકે એમ, બરાબર છે. તો એવા ઘણા બધા સ્પેશિયલાઇઝેશનના પ્રોબ્લેમ ક્રિએટ થશે કે સ્પેશિયલાઇઝેશન છે એનો પ્રોપર યુઝ નથી થતો, ઓપ્ટિમમ યુઝ નથી થતું. It increases the problem of top management control, especially in the case of departmentation by area and product. તો પ્રોડક્ટ બાય ડિપાર્ટમેન્ટેશન કરેલું છે. આપણે હાર્ડ અને સોફ્ટ બે પ્રોડક્ટ બનાવીએ છીએ, બરાબર છે. તો વેરિયસ ટાઈપ્સની પ્રોડક્ટ છે તો ડિપાર્ટમેન્ટેશન વેરિયસ ટાઈપ્સનું કરવું પડશે, બરાબર. તો આ રીતે એના ઉપર ટોપ મેનેજમેન્ટનો પ્રોબ્લેમ થશે કે ટોપ મેનેજમેન્ટ કંટ્રોલ નહીં કરી શકે. એના માટે બીજા લોકોને એને અપોઇન્ટ કરવા પડશે કે જે આ બધાને કંટ્રોલ કરી શકે, કારણ કે ટોપ મેનેજમેન્ટના લોકો છે એ ખૂબ ઓછા હોય છે. બોટમ લેવલ મેનેજમેન્ટ અને મિડલ લેવલ મેનેજમેન્ટની કમ્પેરિઝનમાં ટોપ મેનેજમેન્ટમાં ખૂબ ઓછા લોકો હોય છે કે જે આ બધા લોકોનું કંટ્રોલ ન કરી શકે. તો આ રીતે એરિયા અને પ્રોડક્ટ વાઇઝ આપણે ડિપાર્ટમેન્ટેશન કરેલું છે. તો વધારેમાં વધારે ડિપાર્ટમેન્ટ થશે જેનાથી ટોપ મેનેજમેન્ટ કંટ્રોલ છે એ પોસિબલ નહીં થાય. તો એ એક પ્રોબ્લેમ ઇન્ક્રીઝ થશે. ઇટ મે ક્રિએટ અ પ્રોબ્લેમ ઓફ કમ્યુનિકેશન બિટવીન ધ ટોપ મેનેજમેન્ટ એન્ડ વેરિયસ ડિપાર્ટમેન્ટ. તો ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે આપણે એરિયા વાઇઝ પ્રોડક્ટ વાઇઝ જે કરેલા છે એ ડિપાર્ટમેન્ટ અને ટોપ મેનેજમેન્ટ વચ્ચે જે લોકો છે એને કમ્યુનિકેશન કરવું પડશે, બરાબર છે. એક પ્રોસેસ થશે જેમાં બની શકે કે ડિસિઝન મેકિંગમાં ડિલે થઈ જશે, અથવા તો ઇન્ફોર્મેશન જે ટાઈમે પહોંચવી જોઈએ એની જગ્યાએ ટાઈમે નહીં પહોંચે. ટોપ મેનેજમેન્ટે કંઈ એવા ડિસિઝન્સ આપેલા છે તો એ બોટમ લેવલ મેનેજમેન્ટ સુધી પહોંચાડવાના, બોટમ લેવલના ઇસ્યુ છે આપણે ટોપ મેનેજમેન્ટ સુધી પહોંચાડવાના. આ રીતે જે લાઇન ક્રિએટ થાય છે એ લાઇનમાં ઘણો બધો ટાઈમ વેસ્ટ થઈ શકે. તો આવા કમ્યુનિકેશન પ્રોબ્લેમ છે એ ઘણા બધા આવી શકે. અથવા તો ટોપ મેનેજમેન્ટ લેવલે જેવા રિસ્ટ્રિક્શન અને જેવા બેનિફિશિયલ જેવા ડિસિઝન્સ લીધા છે કે જે મેનરમાં જે પહોંચવા જોઈએ બોટમ લેવલ સુધી એ ન પહોંચે, અથવા તો એ ટાઈમ વયો જોઈએ પછી પહોંચે, તો એનું કંઈ મિનિંગ નથી, બરાબર છે. તો આ રીતે એવા કમ્યુનિકેશનના ઘણા બધા પ્રોબ્લેમ થાય. અથવા તો જે વર્ડ્સમાં એને મોકલેલું છે એ વર્ડ્સમાં આપણને ન મળે, બલ્કી ઇન્ફોર્મેશન આપેલી છે. તો આ રીતે કમ્યુનિકેશન પ્રોબ્લેમ્સ છે એ ક્રિએટ થશે. હવે જે આ છે આપણે ડિસએડવાન્ટેજ હતા કે ડિપાર્ટમેન્ટેશન કરીએ તો આપણને આ પ્રકારના ડિસએડવાન્ટેજીસ છે આવી શકે. હવે જે આપણો નેક્સ્ટ ટોપિક છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરશું. થેન્ક યુ.